ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું આખા વર્ષ માટે આ રીતે બનાવીને સ્ટોર કરી શકાય તેવી બટેકાની વેફર અથવા તો તેને આપણે બટેકાની કાતરી પણ કહીએ છીએ। અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને રેસીપી સારી લાગે તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરો। તો ચાલો બનાવીએ આખા વર્ષ માટે બનાવીને સ્ટોર કરી શકાય તેવી બટેકાની વેફર। તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 10 કિલો જેટલા બટેકા લીધા છે અને બટેકા આ રીતે મોટી સાઇઝના અને કડક હોય તેવા જ બટેકા લેવા। તો સૌપ્રથમ બધા જ બટેકાની છાલ જે છે તે આપણે ઉતારી લેશું અને અહીં પહેલું બટેકું આ રીતે છાલ ઉતારીને થોડીવાર માટે મેં સાઈડ પર રાખ્યું છે। જો બટેકા થોડા એવા લાલ પડી જાય તો તે બટેકા આ રીતે બટેકાની વેફર કદાચ થોડી એવી લાલ થાય। તો અહીં આપણે બધા જ બટેકાની આ રીતે છાલ ઉતારીને પાણીમાં આપણે નાખતા જશું। ત્યારબાદ હવે આપણે બટેકાની આ રીતે કાતરી એટલે કે વેફર જે છે તે પાડી લેશું। તો અહીં આ રીતનું મશીન છે, તેમાં જ બધા જ બટેકાની વેફર જે છે તે હું પાડી લઈશ અને વેફર જે છે તે એકદમ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, તે રીતની પાડવાની છે। તો આ જ રીતે બધા જ બટેકાને આ રીતે વેફર હું પાડતી જઈશ અને વેફરને પણ આપણે પાડતા જઈશું અને તેને પાણીમાં આ રીતે પલાળેલી રાખશું એટલે કે પાણીમાં નાખતા જશું। તો આ રીતે મીડિયમ સાઇઝની પતરી જે છે તે મેં પાડી લીધી છે બટેકાની અને આ રીતે બટેકાની બધી જ પતરી જે છે તે 10 કિલોની મેં પાડી લીધી છે અને તેને હવે આપણે 3 થી 4 વાર ચોખ્ખા પાણીથી જરૂરથી ધોવી। તો બટેકાની વેફરને આ રીતે 3 થી 4 વાર મીઠા પાણીમાં ચોખ્ખા પાણીથી જરૂરથી ધોવી। તો અહીં એક વખત આ રીતે બધી વેફર પાડીને મેં તગારામાં નાખી દીધી છે, તગારામાં પાણી લીધું છે તેમાં અને ત્યારબાદ હવે તેને અહીં આ રીતે ડોલમાં પાણી લીધું છે તો તેમાં આપણે બધી વેફરને નાખી દઈશું અને ત્યારબાદ ડોલમાં બધી વેફર નાખ્યા બાદ તેને ફરીથી 2 વાર ચોખ્ખા પાણીથી હું ધોઈ લઈશ। તો આ જ રીતે વેફરને 2 થી 3 વાર ચોખ્ખા પાણીથી જરૂરથી ધોવી। તો આ રીતે બટેકાની વેફરને ધોવાથી બટેકામાં જે સ્ટાર્ચનો ભાગ હોય તે નીકળી જશે અને પાણીમાં તળિયે બેસી જશે। ત્યારબાદ હવે અહીં બટેકાની વેફરને બાફવા માટે એક મોટા તપેલામાં મેં પાણી લઈ લીધું છે અને પાણીનું અહીં કોઈ માપ નથી હોતું। આ રીતે પાણી જે છે તે મેં લઈ લીધું છે અને તેમાં અહીં 2 થી 2.5 ચમચી જેટલું મીઠું નાખી દીધું છે અને મીઠું નાખ્યા બાદ હવે આપણે આ તપેલાને પાણીને ગરમ થવા માટે ગેસ પર મૂકી દઈશું। તો સૌપ્રથમ અહીં પાણીને આપણે એકદમ સરસ એવું ગરમ થવા દઈશું। તો સૌપ્રથમ પાણીને ઉકળવા દઈશું અને આ રીતે પાણી ઉકળી જાય ત્યારબાદ હવે તેમાં આપણે બટેકાની વેફરને બાફવા માટે નાખીશું। તો બટેકાની વેફરને બાફવા માટે આપણે પહેલો ઘાણવો જે નાખીએ તેને બફાતા થોડી વાર લાગે એટલે કે તેને બફાતા 10 થી 15 મિનિટ જેટલો સમય થઈ જાય, કારણ કે પાણી પહેલા વારનું પાણી જે હોય તે ઉકળવામાં થોડો સમય લાગે અને આ રીતે પાણી ઉકળી જાય ત્યારબાદ આપણે વેફર નાખીએ એટલે કે પહેલો જે ઘાણવો આપણે વેફરનો નાખીએ તેને બફાતા 10 થી 15 મિનિટ થાય। ત્યારબાદના જે બટેકાની વેફર આપણે બાફવા માટે નાખીએ તેને બફાતા 5 થી 7 મિનિટ જેટલો સમય લાગે। તો અહીં બટેકાની વેફરને પાથરવા માટે એક સાડી જે છે તે મેં આ રીતે પાથરી દીધી છે અને બટેકાની વેફરને આપણે તડકામાં નથી સૂકવવાના, ઘરમાં જ આ રીતે એક જ દિવસમાં પંખા નીચે એકદમ સરસ એવી સુકાઈ જશે। તો બટેકાની વેફરને પણ અહીં પહેલો જે ઘાણવો છે તેને અહીં બાફવા માટે મેં નાખી દીધો છે અને પાણી આ રીતે એકદમ ઉકળે ત્યાં સુધી તેને બફાવા દેવાની છે। જો અહીં બટેકાની વેફર થોડી કાચી રહેશે એટલે કે બરાબર નહીં બફાય તો પણ વેફર જે છે તે લાલ થઈ જાય છે। તો આ રીતે વેફરને એકદમ સરસ એવી બફાવા દેવી એટલે કે સરસ આપણે વેફર મોઢામાં નાખીએ એટલે બટેકાનો બફાયેલો જેવો ટેસ્ટ આવવો જોઈએ, કચાશ જેવો ટેસ્ટ આવે બટેકાનો તો એ વેફર જે છે તે તરવામાં લાલ જ થઈ જાય છે। તો આ રીતે એકદમ સરસ એવી બટેકાની વેફરને બફાવા દેવાની એટલે કે સરસ એવું પાણી ઉકળવા માંડે ત્યાં સુધી વેફરને બફાવા દેવાની અને આ રીતે વેફર બફાઈ જાય ત્યારબાદ મેં અહીં એક બાસ્કેટ લીધી છે, વાસણ ઘસવાના આપણે વાસણ જે રાખીએ તેમાં આ રીતે દુપટ્ટો પાથરી દીધો છે અને તેમાં ગરમ ગરમ વેફર જે છે તે આપણે નાખી દઈશું અને ગરમ ગરમ વેફરને અહીં થોડીવાર માટે રાખવી નહીં એટલે કે તરત જ તેને આપણે જ્યાં સૂકવવાના હોય ત્યાં નાખીને તેને સૂકવવા માંડવી। જો આમને આમ વેફર રહેવા દેશું તો તે વધારે પડતી એકદમ બફાઈ જશે
અને ત્યારબાદ હવે બીજો ઘાણવો આપણે નાખીએ તેમાં પણ 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દેવું અને ત્યારબાદ અહીં બીજો ઘાણવો જે છે તે વેફરનો બફાવા માટે હું નાખી દઈશ. તો બીજા ઘાણવાને બફાતા 5 થી 7 મિનિટ જેટલો સમય લાગશે, કારણ કે પાણી ઓલરેડી ઉકળેલું જ છે. અને આ રીતે પાણીને એકદમ સરસ એવું ઉકળવા દેવાનું અને ઉકળે 5 થી 7 મિનિટ માટે આ રીતે. ત્યારબાદ જ વેફરને કાઢવી, એટલે કે બટેકા એકદમ સરસ એવા બફાશે અને બટેકાની કાતરી એકદમ સરસ બફાશે તો એ કાતરી જે છે તે ફટકડી કે કશું જ નહીં નાખીએ તો પણ એ સફેદ જ થાય છે. તો આ રીતે પાણી ઉકળે ત્યારબાદ અહીં બીજા ઘાણવાને પણ હું કાઢી લઈશ અને આ રીતે બધી જ વેફરને એકદમ સરસ એવી છૂટી આપણે પાથરી દેશું. અને આ વેફર જે છે તે ઘરમાં જ આપણે 1 દિવસમાં પંખા નીચે એકદમ સરસ એવી સુકાઈ જાય છે. અને આ રીતે સુકાઈ જાય ત્યારબાદ તેને આપણે એક તગારામાં મેં લઈ લીધી છે અને તેને 1 દિવસ માટે આ રીતે તડકે સૂકવી દેવાની. તો આ રીતે બધી જ વેફર સુકાઈ ગઈ ત્યારબાદ 1 દિવસ માટે તેને મેં અહીં તગારામાં ભરીને તડકે મૂકી દીધી છે. તો અહીં તમને બતાવું કે વેફર છે તે કેવી બની છે. તો અહીં સુકાયેલી વેફર જે છે તે મેં થોડી લઈ લીધી છે અને તેલ જે છે તે મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો બટેકાની કાતરી જે મેં પાડી છે તે ખૂબ જ સરસ બની છે, એટલે કે લાલ પણ નથી થઈ અને ફટકડી કે કશું ઉમેર્યું પણ નથી. તો આ જ રીતે બટેકાની વેફર જે છે તે હું જે કાઢી છે તે બધી તરીને તમને બતાવીશ. તો અહીં જુઓ બટેકાની વેફર જે છે તે ખૂબ જ સરસ બની છે. અને બટેકાની વેફર તમે આખા વર્ષ માટે આ રીતે ન બનાવતા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બટેકાની વેફર જે છે તે ઘરે ખૂબ જ સરસ બને છે અને બાળકોના લંચ બોક્સમાં પણ આપણે આપવી હોય તો સવારના ટાઈમે તરીને તેને લંચ બોક્સ માટે પણ આપી શકીએ છીએ. અને જો તમને થોડો સ્પાઇસી ટેસ્ટ જોઈતો હોય તો અહીં લાલ મરચું ઉપર આ રીતે ભભરાવી શકો છો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવી આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવી બટેકાની વેફર. અને આ રીતે બટેકાની વેફર તમે ક્યારેય ન બનાવતા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ફોર વોચિંગ.